એટલો સુંદર મહારાજ સાહેબ એક સરસ પ્રસંગ મને કીધો હતો. મને કહે કે ઇન્દોરની અંદર મેં જયારે ચોમાસું કર્યું ત્યારે એક બાપ 18 વર્ષની છોકરીને લઈને આવ્યો. સાંભળજો, કલિકાળમાં કેવી કેવી ઘટનાઓ ઘટતી હોય છે, કદાચ આવતીકાલે આપણા ઘરમાં પણ આ ઘટના ના બને માટે અત્યારથી સાવધ. ઇન્દોરમાં એક બાપ પોતાની 18 વર્ષની દીકરીને લઈને આવ્યો. અને બાપે મારા સાહેબને શરૂઆત કરી કે મારા સાહેબ, યે લડકી કો એક મુસલમાન કે સાથ શાદી કરની હૈ, અપની જૈન કી લડકી હોતે હુએ વો મુસ્લિમ કે સાથ આગળ બોલે, પેલા 18 વર્ષની છોકરી હૈ. મારા સાહેબને કીધું, મારા સાહેબ, યે હમારા ઘર કા મામલા હૈ, આપકો ઇસમે બીચ મે પડને કી જરૂરત નહીં હૈ. બોલે રત્નસુંદર મહારાજ કે હું ચમક્યો, 18 વર્ષની છોકરી, ये हमारा घर का मामला है, आप बीच में मत पड़ना. प्रेम थी रत्नसिंह महाराज ने पूछू के क्या हुआ, आप बताओ, आपका बाप का मुझे नहीं सुनना है, आप बोलिए आप क्या कहना चाहते हो. और ये वक्त छोकरी शुरुआत करी, पूछो, ये मेरे बाप को पूछो, 18 साल की मैं हो चुकी, कभी अपने गोद में छोटी थी, 18 मिनट भी उसने बिठाया है, मेरी मां तो बचपन से मर गई, घर में मैं अकेली रह गई, नौकरों के भरोसे उसने मुझे छोड़ दी, सारा दिन पैसे के अलावा उसको कुछ पड़ी नहीं है, रात को मुझे भी इच्छा होती थी मैं मेरे पापा की गोद में चली जाऊं, जैसे ही गोद में बैठूं फोन आ जाए मेरे पापा मुझे उठा देते, चलो मुझे फोन आया अर्जेंट, बात करनी जरूरी है, तुझे मैं बाद में बुलाता हूं. मैं अपने कमरे में अकेली सोती थी, 3 साल की थी तब से लगाकर 18 साल की हुई, न मुझे भाई है, न मुझे बाप है, न मेरी माँ है, और बाप है तो ना बराबर है. मेरा साहब, मुझे भी किसी का प्यार तो चाहिए कि ना चाहिए, मेरे बाप ने मुझे प्यार नहीं दिया, मैंने कॉलेज में अपना प्यार ढूंढ लिया है, और इस बाप को अकेले पैसे की पड़ी है ना, तो इस बाप ने मुझे सोने की रिंग दी थी ना, ये बीटी दे देती हूँ, अंगूठी नहीं चाहिए, उसके मुंह पे मार के मैं चली जाऊंगी, लेकिन मारा साहब शादी करूंगी, उसके ही साथ करूंगी, मेरे बाप जो भी कहेगा मैं नहीं. समय आपसो तो स्नेह आवशे, स्नेह क्यारे डायरेक्ट सीधे सीधो नथी, बजार में मने स्नेह ना पड़ेगा, हाँ आम लावे अने बेटा ने आपे, ले बेटा आ स्नेह मारो स्नेह छे, स्नेह उपयोग करवा मत, जो परिचय थी प्रेम वधे अने समय आपवाथी स्नेह वधे. ए समझाणू, एक दिवस में रातों रात कोई लड़के को किसी लड़की के साथ प्यार नहीं हो जाता है, કોલેજ માં 3-3 વર્ષ ના પરિચય હોય છે ને, એ પરિચય પ્રેમ માં લઈ જાય, એક છોકરા ને છોકરી સાથે નો પ્રેમ એની પાછળ પરિચય છે. એક મા બાપ પર દીકરા દીકરી ને સ્નેહ જો હોય તો એ મા બાપે આપેલો સમય, સમય આપો, રૂપિયા આપીને છૂટા મત થઈ જાઓ. 3 લાખ રૂપિયાની રોમન જેરામિક બ્રાન્ડ, એ પણ ડાયમંડ જડી, તમારા દીકરા કે તમારી દીકરીને આપવી હજી તમારા માટે પોસિબલ છે, પણ 3 મિનિટ જો તમે તમારા સંતાનને જો ન આપો તો એ 3 લાખ રૂપિયાની રોમન જેરામિક બ્રાન્ડની ઘડિયાળને શું કરવાની, ધોઈ પીવ? ઘડિયાળ આપો છો, સમય નથી આપતા. અને યાદ રાખજો, આજે આપેલો સમય મોટા થયા પછી તમને 10 ગણો થઈને પાછો મળશે. તમે સંતાનને સમય આપશો, મોટા થયા, ઉંમર લાયક થયા ને, યાદ રાખજો, જે મા બાપની એજ થઈ જાય 70 આપ 80 આપ, પછી એમને બીજું કઈ નથી જોઈતું, એને દીકરાની સંપત્તિ નથી જોઈતી, એનો સ્નેહ જોઈએ છે, પરિવાર પુત્રનો પૈસો નથી જોઈતો, એને પ્રેમ જોઈએ છે, દીકરાની દોલત નથી જોઈતી, દિલ જોઈએ.